Hello guys, previous session we are seeing about the price setting method in which 7 points, now continue to 8 points. What is the skimming pricing? In 7 point we are seeing as price quality pricing, in which first is the barometric pricing, second is a collusive price, and third is a dominant form. હવે એમાં કે છે બેરોમેટ્રિકમાં કેવું કે બેટ્રિકમાં કે when marketers is expect identifying a shift in the applicable market forces, it allows the market become the more effective and respond with the market segment. એટલે માર્કેટમાં જેમ ચાલતું આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે સેમસંગ આપણે માર્કેટમાં જોઈએ તો કે કેવી રીતના આપણે પ્રાઇસનો ફુગાવો ચાલતો હોય કે જ્યારે અમુક એની હારે કોમ્પિટિટર્સમાં કઈ આવી જાય તો કે એપલની કમ્પેરિઝનમાં અમુક એવી પ્રોડક્ટમાં થયો તો સેમસંગ આવતી હોય છે, જ્યારે પછી એની સાથે સાથે કહ્યું તો કે લાવા છે એ બધી કોમ્પિટિશનમાં આવતી હોય છે, ત્યારે એ બેરોમેટ્રિક પ્રાઇસ લીડરશિપ કરે છે. સેકન્ડ ઇઝ અ કોલુસિવ પ્રાઇસ લીડરશિપ. When the few leading marketers players agree to market price element with the each other called a collusive price leadership. એટલે હવે માર્કેટમાં અમુક લોકો છે કન્વિન્સ થતા હોય પ્રાઇસ ચેન્જ કરવા માટે, તો એને શું તો કે કોલ્યુસિવ પ્રાઇસ લીડરશિપ કહેવામાં આવે છે. કોસ્ટ ઇઝ હાઈ when manufacturing cost is known. It may be a legal or strategy defraud the buyer. એક્ઝામ્પલ જોઈએ તો કે પેટ્રોલિયમ કંપનીઝ કે અમુક એવી કંપની પેટ્રોલિયમ કંપની છે એ પ્રાઇસ પોતાના હાઈ કરી નાખે તો અમુક લોકો ત્યાં પેટ્રોલ કરાવવા ગયા જતા રહે, પણ એની ક્વોન્ટિટી ઉપર એ કરતા હોય છે. થર્ડ ઇઝ ધ ડોમિનન્ટ ફોર્મ મેથડ. When one marketer controls the vast majority of the market share, it is called dominant form. એટલે એમ કે છે કે વધારે પ્રમાણમાં બધા લોકો કન્વિન્સ થતા હોય એ ડોમિનન્ટ ફોર્મ કહેવામાં આવે છે. At this form adjust price, the other similar small form must follow. Example Lux, Colgate, etc. નાની નાની કોઈ વસ્તુ હોય કે જે COGSની વસ્તુ હોય કે જેની આપણે રોજબરોજ જરૂર પડતી હોય તો એવી વસ્તુને ડોમિનન્ટ ફોર્મ કહેવામાં આવે છે. It is pricing method. Marketers follows the consumer preference on his product quality. Consumer perceive the high quality, medium quality and low quality. બધી વસ્તુની પ્રોડક્ટ એ લોકો રાખે છે. In accordance with the they perceive the price of high price. એટલે એમ કહે છે કે વધારે હાઈ પ્રાઇસની ત્યારે એના રિટર્ન કહેવાય તો હાઈ, મીડિયમ પ્રાઇસ અને લો પ્રાઇસની પ્રોડક્ટ બધી પ્રોવાઈડ કરે છે. In the accordance with that, marketers frame various categories like for pricing. Low quality is equal to low price, medium quality is equal to medium price and high quality is equal to high price. હવે એવી રીતના હોય કે લો ક્વોલિટીની હાઈ પ્રાઇસ હોય, ધેન મીડિયમ ક્વોલિટીની હાઈ પ્રાઇસ હોય અને હાઈ ક્વોલિટીની લો પ્રાઇસ હોય, મીડિયમ ક્વોલિટીની લો પ્રાઇસ હોય, ધેન લો ક્વોલિટીની મીડિયમ પ્રાઇસ હોય એન્ડ ઓલ્સો હાઈ ક્વોલિટી મીડિયમ પ્રાઇસ. એટલે એવી રીતના ચેન્જીસ થતું હોય છે, પણ મોસ્ટ પ્રોબેબલી લો ક્વોલિટીની લો પ્રાઇસ, મીડિયમ ક્વોલિટીની મીડિયમ પ્રાઇસ એન્ડ ઓલ્સો હાઈ ક્વોલિટીની હાઈ પ્રાઇસ એ વધારે જોવા મળે છે. ધેન 8 ઇઝ અ સ્કીમિંગ પ્રાઇસિંગ. In this pricing method, marketers charges the higher price at the initial stage to take advantage by assuming a specific market segment may to higher price willingly this order. Levin this method can recover his investment to earlier than the players. એટલે એમ કહે છે કે જે માર્કેટ સ્કીમિંગ કરતા હોય કે એની ઇમેજ ને પ્રેસ્ટીજ ઉપર લોકો લેતા હોય વસ્તુ, તો એમાં કોઈ પણ પ્રકારનું પ્રાઇસમાં ચેન્જ શેર થશે નહીં. આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે એક્સપેન્સિવ કોઈ પરફ્યુમ્સ છે, પછી કાર્સ છે, પછી સેલફોન છે, એ બધી વસ્તુ છે તો એમાં કોઈ કન્ટિન્યુઅસ ચેન્જીસ થતા નથી. ઇન ધ ઇન્ક્લુડ ઓફ ધ બોટ દે આર ટ્રાફિક વિથ પ્યોર. માર્કેટર હેઝ અ સુપિરિયર પ્રોડક્ટ. માર્કેટર પાસે કેવી અમુક કન્ડિશન મૂકવામાં આવે છે તો એ લોકો પાસે કેવી હોય તો કે સુપિરિયર પ્રોડક્ટ હોય, એડવાન્સ ટેકનોલોજી, એન્ડ અગ્રેસિવ પ્રમોશનલ કંપની, then efficient distribution network, market adoption practice approach. આ બધી વસ્તુ હોય છે. આપણે એક્ઝામ્પલ જોઈએ કે માર્કેટ કેન વેરી હાઈ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ પ્રોફિટ બાય ધીસ સ્ટ્રેટેજી. એટલે કે એનું જે પ્રોફિટ હોય છે જે એનો કેવું હોય છે તો કે હાઈ રિટર્ન પ્રોફિટ હોય છે. આપણે એક્ઝામ્પલ જોઈએ તો એમાં એક્સપેન્સિવ જે કંપની હોય કે એપલ છે, કે આઈફોન એપલ સિરીઝ છે, રેબેન છે, એન્ડ ધેન ફાસ્ટેગ છે, ગૂગલ છે, આ બધી કેવી છે તો કે હાઈ રેન્ક કંપની કહેવામાં આવે છે. ઇટ સસ્ટેન્ડ અ સુપિરિયર રેપ્યુટેશન ફોર ધ એક્સટેન્ડ ઇન ધ ટાઈમ. ઇટ રિફ્લેક્ટ ક્વોન્ટિટી એન્ડ રેપ્યુટેશન એટ ધ સ્ટેટસ. એટલે કોઈ પણ વસ્તુનું સ્ટેટસ જાળવી રાખવા માટે રેપ્યુટેશન અને કેવી તો કે ક્વોલિટી જાળવવા માટે હાઈ પ્રાઇસની પ્રોડક્ટ બનાવતા હોય છે. હવે આના એડવાન્ટેજીસ છે અને અમુક ડિસએડવાન્ટેજીસ છે. તો સ્કીમિંગ પ્રાઇસિંગના એડવાન્ટેજીસ આપણે જોઈએ
કે મેક્સિમમ રેવન્યુ ફોર ધ માર્કેટમાં કેવું રેવન્યુ તો કે મેક્સિમમ રેવન્યુ જનરેટ થાય છે. then it can easily cover up develop expenses very early in the market. એટલે આ લોકોનું જે મૂડી રોકાણ છે કાઢ્યું હોય છે, રોક્યા હોય પૈસા એ ફટ થઈને આપણે ચૂકવી નાખી છે, બહુ વહેલા પ્રમાણમાં એના પૈસા એને પહોંચી જાય છે. ઇટ ઇઝ જનરલી ઇઝી ટુ ક્વોટ હાઈ પ્રાઇસ એસ્પેશિયલી ઇનિશિયલ પ્રાઇસ. એટલે એમ કે છે કે એની જે પ્રોડક્ટની હાઈ પ્રાઇસ છે એ કેવી હોય છે તો કે ઇઝી પે કરવી કેવી હોય છે, ઇઝી હોય. તેમ ગ્રેજ્યુઅલી ડ્યુ ટુ ક્રિએટ અ માસ અપીલ ટુ ધ પ્રોડક્ટ. એટલે કોઈ પણ પ્રોડક્ટ માટે વસ્તુ ખરીદવા માટે લોકો કેવા હોય છે તો કે આતુર હોય છે, ઉત્તેજિત હોય છે. અ હાઈ પ્રાઇસ બ્રિંગ અ લાર્જ કેશ ફ્લો એન્ડ ધ ફંડ વિલ નોટ બી અપ. ધ માર્કેટર કેન એમ્પ્લોય ધ ફંડ અધર ધ માર્કેટ ડેવલપમેન્ટ. બીજી જગ્યાએ માર્કેટ ડેવલપ કરતા એ પોતાની કંપનીનું ઇન્વેસ્ટ કરી નાખે છે. પ્રીમિયમ પ્રાઇસ ફોર ધ પ્રીમિયમ પ્રોડક્ટ એન્ડ ધ સ્ટિંગ ફોર હાઈ બાયર સેગમેન્ટ. એટલે એમ કે છે કે પ્રીમિયમ વસ્તુ ખરીદવા માટે પ્રીમિયમ પ્રાઇસની જરૂર પડે છે, અને આ વસ્તુ કોણ આપે છે તો કે બાયરનું સેગમેન્ટ. ડિસએડવાન્ટેજીસ ક્યાં કહે છે, હાઈ પ્રાઇસ મે નોટ જનરેટ ક્વિક સેલ્સ. હાઈ પ્રાઇસની વસ્તુ હોય તો ઝટ દઈને સેલ થતી નથી. then second is in Indian market is dominated by middle class, so people buy the product brand loyalty of the product developed. હવે ઇન્ડિયન પીપલ હવે એમ કહે છે કે પીપલ અહીંયા સેકન્ડ ક્લાસના હોય તો પછી આવી રીતના હાઈ ક્લાસની વસ્તુ ન લે, એટલે એના માટે એને ઘણો બધો ટાઈમ લાગી જાય છે વસ્તુ ખરીદવા માટે. ઇન લોંગ ટર્મ પીપલ મે શિફ્ટ ટુ લો પ્રાઇસીસ ઓપિનિયન અવેલેબલ. અમુક એવા પીપલ છે કે જે કેવી પ્રોડક્ટને અવેલેબલ કરે તો કે લો પ્રાઇસની. હાઈ પ્રાઇસ માર્જિન વિથ ધ અટ્રેક્ટ અ મોર નંબર ઓફ કોમ્પિટેટર્સ. લાર્જ સ્કેલ પ્રોડક્શન મે નોટ બી પોસિબલ ડ્યુ ટુ લો ડિમાન્ડ ઓફ ધ પ્રોડક્ટ. એટલે આમાં હાઈ સ્કેલમાં છે ને કોમ્પિટિશન છે ને બહુ ઓછી થઈ જાય છે, જેમ કે લો માર્કેટ કરતાં હાઈ સ્કેલમાં વધારે થઈ જાય. એક્ઝામ્પલ આપણે જોઈએ તો કે કંપની હુ ઇઝ અ સેલફોન મેન્યુફેક્ચરિંગ. કંપની છે જે સેલફોન મેન્યુફેક્ચર કરશે. રિસેન્ટલી લોન્ચ એડવાન્ટેજ અપગ્રેડેડ ટેકનોલોજીકલ ફોન, એટલે કે અપગ્રેડ થયા હોય એવા ફોન લોન્ચ કરે છે. એન્ડ ફોલો સ્કીમિંગ ઓફ પ્રાઇસિંગ, એવી સ્કીમિંગ કરે છે. ટુ રિકવર ટુ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ કોસ્ટ. હવે એ રિસર્ચ અને ડેવલપમેન્ટ કોસ્ટ એની રિકવર કરી લે છે. એઝ ધ સોફ્ટવેર દે આર રિકવરિંગ ધે આરડી કોસ્ટ આફ્ટર સેટિસ્ફાઈડ મચ ડિમાન્ડ દે રિડ્યુસ ધ પ્રાઇસ. હવે એની ડિમાન્ડથી કોઈ પણ વસ્તુથી સેટિસ્ફાઈડ થઈ ગયા હોય અને પ્રાઇસ મળી ગયો, હવે એની પ્રોડક્ટથી સેટિસ્ફાઈડ થઈ ગયા હોય એટલે શું કરશે, એની પ્રાઇસ કેવી કરી નાખશે તો કે લો કરી નાખશે. ધેટ મચ સેગમેન્ટ પ્રાઇસ ઇઝ અ ટાર્ગેટ પ્રાઇસ સેન્સિટિવ માર્કેટ સેગમેન્ટ ચેલેન્જ ધ અધર કંપનીઝ. હવે આપણે જોઈએ તો મોબાઈલ ફોન જ જોઈએ કે આઈફોનના કોઈ પણ સિરીઝ બહાર આવે તો એની સમટાઈમ્સ ચાલે છે કે 1 યર પછી એની પાછી બીજી સિરીઝ આવશે, ત્યારે એને ફર્સ્ટ સિરીઝ પહેલાં સ્ટાર્ટ હતી કન્ટિન્યુ હતી એની કેવી પ્રાઇસ કેવી કરી નાખશે તો કે લો કરી નાખશે. 9th ઇઝ અ પેનેટ્રેશન પ્રાઇસિંગ. પેનેટ્રેશન પ્રાઇસિંગમાં શું જોવે તો આપણે પ્રાઇસિંગ ઇન ધીઝ અ પ્રાઇસિંગ મેથડ માર્કેટર ડિસાઇડ ટુ ચાર્જ લો એન ઇનિશિયલ સ્ટેજ. હવે આ સ્ટેજ ઉપર આપણે માર્કેટ કેવું તો કે ઓછા પૈસામાં આપણે વધારે એવું વેચી નાખીએ એવી રીતના કહેવામાં આવે છે. તો ઓબ્જેક્ટિવ ઓફ ધ માર્કેટર ઇઝ અ કવર મેક્સિમમ બાય ચાર્જિંગ ઓફ લો પ્રાઇસ. ઓછા પૈસે આપણે આ માર્કેટ કવર કરી લે. બાય ધીસ વે સેલ્સ પ્રોડક્ટ રેપિડલી ઇન્ક્રીઝ ઇન ધ માર્કેટ કેન કેપ્ચર ધ લાર્જ માર્કેટ શેર. લાર્જ માર્કેટ શેર આપણે શું કરીએ તો કે કેપ્ચર કરી શકીએ. હવે આપણે આનું એક્ઝામ્પલ જોઈએ તો કે ઇન એક્ઝિસ્ટિંગ સ્મોલ સાઇઝ વોશિંગ પાવડર પ્લેડ ઇન ધ, એટલે આમાં એમ કહે છે કે કોઈ આપણે વોશિંગ પાવડર સેલ કરીએ તો સેલ કેટલામાં કરીએ તો કે 50 રૂપિયા પર કેજી. એન્ડ અનધર મલ્ટીનેશનલ કંપની હેવિંગ અ માસ પ્રોડક્શન કંપની સેમ કાઇન્ડ ઓફ વોશિંગ પાવડર એઝ એ કંપની એન્ટાયર વિથ પેનેટ્રેશન વિથ 40 રૂપિયા પર કેજી. પેલું આપણે 50 રૂપીઝ પર કેજી હતું, આ 40 રૂપીઝ પર કેજી. કંપની હેઝ અ મેન્યુફેક્ચરિંગ કોસ્ટ અરાઉન્ડ 34 પર કેજી. હવે કોઈ સેલ કરતું હોય છે, રિટેલર હોય એ 50 રૂપિયા પર કેજી કે છે, જે રિટેલર હોય એ 40 રૂપિયા પર કેજી કે છે, ને જે મેન્યુફેક્ચરર હોય પોતે જ્યાંથી પાવડર જ્યાંથી બનતો હોય એ કેટલા તો કે 34 પર કેજી કે છે. એઝ ધ width of sales price 40 at the manufacturing cost of 34 on low profit margin must company avoid the comfortable with the price to achieve a goal maximization profit. એટલે મેન્યુફેક્ચરર હોય 34 ને 40 એ કરી શકે અને 45 એ કરી શકે, જેટલો એને પ્રોફિટ મેળવવો એટલામાં એ સેલ કરી શકે. અ કંપની એ હેવિંગ અ ક્લિયર mindset by the these competitors can not be sustained in the long term, gradually exit from for the monopoly. એટલે એમ કહે છે કે આ મોનોપોલીના કારણે લોકો ગમે એટલા પૈસા આપવા તૈયાર થઈ જાય છે.
હવે આપણે જોઈએ નાઇન્થ પેનેટ્રેશન પ્રાઇઝિંગમાં એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ. હાઈ સ્ટોક ટર્નઓવર. બાય ધીસ મેથડ પ્રાઇસ સ્ટોક ટર્નઓવર સેલ્સ ઇન્ક્રીઝ રિપીટલી ડ્યુ ટુ ધ લો પ્રાઇસીસ. પ્રાઇસ વધારે રાખે છે જ્યારે ક્વોન્ટિટી વધારે રાખે છે, ક્વોલિટી વધારે રાખે છે, માર્કેટ વધારે કવર કરે છે, પણ પ્રાઇસ કેવી રાખે છે તો કે લો પ્રાઇસ રાખે છે. ઇટ મેક્સ અ ઇફિશિયન્ટ ટર્ન ઓવર એટ ધ રિટેલર એન્ડ હોલસેલર વિથ ધ ફીલ હેપી, કે જેથી કરીને રિટેલર, હોલસેલર અને એ લોકો કેવું ફીલ કરે છે તો કે હેપી, સારું એવું ફીલ કરે છે. સેકન્ડ ઇઝ અ ગ્રેટર ઇકોનોમી ઓફ સેલ. Penetration pricing generates more sales and it cover to from increase its production scale and the reduce variable cost. By this way, a firm can get advantages and greater economy of the scale. એટલે આમાંથી શું થાય છે કે વધારે પડતું સેલ્સ થાય છે, જેથી કરીને પ્રોડક્શનને રિડ્યુસ થાય છે, કોસ્ટ અને પ્રોફિટ આપણો કેવો થાય છે તો કે વધારે, ઇકોનોમિક સ્કેલ વધે છે. હાઈ અડોપ્શન રેટ. એટલે આમાં કેવું છે, માર્કેટમાં પ્રાઇસ કેવી રાખશે તો કે લો રાખશે, જેથી કરીને માર્કેટ આખું કવર થઈ જાય, એટલે હાઈ અડોપ્ટ કરી નાખે, બધા લોકોને આપણે અટેન્શન આપશું આવી રીતના. ધેન ધ ડોમિનન્ટ પોઝિશન. પેનેટ્રેશન પ્રાઇઝિંગ કોમ્પિટિટર ફેસ અ ટફ સિચ્યુએશન એટ ધ લેસ ટાઈમ ઓફ ફાઇટ બેક. એટલે એને ઓછા ટાઈમમાં વધુ માર્કેટ કવર કરવાનું કહે છે, એટલે ડોમિનન્ટ પોઝિશન ઉપર આવવાનું કહે છે. ઇમ્પ્રૂવ પ્રેસ્ટીજ. બાય ધ penetration pricing, customer able to find a bargaining in the product and likely to return the firm of in future, so create a goodwill of the firm. હવે આમાં કોઈ નાની વસ્તુ હોય, પ્રાઇસ લો જ હોય તો કોઈ આપણે બાર્ગેનિંગ કરવાના એવું કોઈ આવશે નહીં, એટલે ઓટોમેટિકલી એની જે શાક પ્રતિષ્ઠા છે ને એ વધશે. ધેન ડિસએડવાન્ટેજીસ. પ્રાઇસ ફોર. હવે પ્રાઇસ આમાં ઓછી રાખવાને કારણે પેનેટ્રેશન કર્યું હશે તો ઓછી રાખવાને કારણે લોકો શું થશે તો કે પ્રાઇસને લીધે ઝઘડા થશે. નોટ અ લોંગ ટર્મ અપ્રોચ. આ કોઈ લાંબા ટાઈમ માટેનો અપ્રોચ નથી, પ્રાઇસનો વધઘટ થતી રહેતી હોય છે. એન્ડ ક્વેશ્ચન માર્ક ઓન કસ્ટમર લોયલિટી. કસ્ટમરની લોયલિટી ઉપર ક્વેશ્ચન માર્ક રાખવામાં આવે છે કે પેનેટ્રેશન પ્રાઇસ મેક અ કન્ઝ્યુમર અપ્રોચ એન્ડ બાર્ગેનિંગ કન્ઝ્યુમર મોર પ્રાઇસ સેન્સિટિવ એન્ડ સ્વિચ ઓવર ઇઝીલી ટુ ફોર્મ ઓફર ધ પ્રોડક્ટ ઓર લો પ્રાઇસ. એટલે ઓછા ભાવમાં તમને આ વસ્તુ કેવી રીતના, એટલે એવી રીતે કસ્ટમર છે ને ક્વેશ્ચન માર્ક કરે છે કે આની લોયાલિટી કેવી છે. ધેન અફેક્ટ્સ ઓન રેપ્યુટેશન. એની રેપ્યુટેશન ઉપર અફેક્ટ થાય છે ઓછો, કારણ કે ઓછા ભાવની વસ્તુ વેચતા હોય એટલે. અને ફિફ્થ ઇઝ કન્ઝ્યુમર નીડ એન્ડ એક્સપેક્ટેશન્સ આર અનલિમિટેડ. કન્ઝ્યુમરની નીડ અને એની એક્સપેક્ટેશન કેવી હોય છે તો કે અનલિમિટેડ હોય છે. નાવ 10th ઇઝ અ પરસીવ્ડ વેલ્યુ પ્રાઇઝિંગ. In this pricing method, marketers decide the price based the market perception કેવું હોય એનું કહે તો કે એક પરસેપ્શન આપવામાં આવે છે કે આટલા પરસેપ્શનમાં એની ધારણા રાખવામાં આવે છે કે આટલી પ્રાઇસમાં હું આ વસ્તુ ખરીદીશ કે આ વસ્તુ વેચીશ, તો એના પર ડિસાઇડ કરવામાં આવે છે. માર્કેટર્સ એનાલાઇઝ ધ કન્ઝ્યુમર્સ પરસેપ્શન ટુ ફિક્સ ધ પ્રાઇસ. કે એનો પરસેપ્શન કેવો હોય તો કે એ એનાલાઇઝ કરે છે કે બધી જગ્યાએ આટલી પ્રાઇસ છે, તો એ એનો પરસ્પેક્ટિવ કેવો રાખી દેશે તો કે ફિક્સ ઓફ ધ પ્રાઇસ. ટુ સેટ કન્ઝ્યુમર્સ પરસેપ્શન ટુ વર્ડ્સ પ્રોડક્ટ, માર્કેટર્સ યુઝ વેરિયેબલ પ્રોડક્શન, ટેકનોલોજીકલ, એડવર્ટાઇઝિંગ, પ્રમોશન એન્ડ બ્રાન્ડ બિલ્ડિંગ. એટલે શું કરશે તો કે એ લોકો શું કરે ટુવર્ડ્સ ધ માર્કેટ, અને એ લોકોની શાખને પ્રતિષ્ઠાને વધારવા માટે શું કરશે તો કે એડવર્ટાઇઝમેન્ટ કરશે, કે જેથી કરીને એની કંપનીમાં એ મોટો બધો એડવાન્ટેજ ઊભો થાય. ધેન ONE પ્રાઇઝિંગ. In the pricing method, marketers charges the same unique pricing of all customers irrespective of quality and their purchase. Generally, customer who regularly purchase the product of the purchase in the bulk, એટલે કે વધારે પ્રમાણમાં કે બલ્કમાં કોઈ પણ વસ્તુ પ્રોડક્ટ ખરીદે તો સેમ માર્કેટર તે ડિમાન્ડ પ્રાઇસ કન્સેશન ઓફ ધ સ્ટાર્ટ ઓફ બિગિનિંગ. એટલે ત્યારે ક્યારે ભાવ કેવો કરી નાખશે તો સ્ટાર્ટિંગમાં જ ઓછો કરી નાખશે. કોઈ એમ કહેશે કે મારે આટલી બલ્કમાં પ્રોડક્ટ જોઈએ છે તો બલ્ક ઉપર આવશે, એટલે ઓલરેડી સેલર છે એનો ભાવ છે ઓછો કરી નાખશે. ધેન 12 ઇઝ અ નેગોશિએટેડ પ્રાઇસિંગ. In negotiated pricing, the price of the product depend on the capacity of consumer and how much they can bargaining. એટલે એમ કે છે કે નેગોશિએટેડ પ્રાઇસિંગ છે એ ડિપેન્ડ ઓન ધ કેપેસિટી ઓફ કન્ઝ્યુમરની કેપેસિટી કેટલી છે વસ્તુ ખરીદવા માટેની, એના પર ડિપેન્ડ કરે છે કે હાઉ મચ they can બાર્ગેનિંગ, કે કેટલું બાર્ગેનિંગ કરાવી રહ્યા છે.
The price is a product differ from the consumer to consumer. Therefore, the consumer who does not a bargaining skill will pay higher price of the product. એટલે એમ કે છે કે જેનામાં કોઈ કન્ઝ્યુમર છે તો એની પાસે બાર્ગેનિંગ કરવાની સ્કિલ નથી તો એ કોઈ પ્રોડક્ટની કેવી વસ્તુ પે કરશે તો કે હાયર પ્રાઇસ પે કરી દેશે. For example, in organized retailing, a small retail shop, local customers following this pricing. આ પ્રાઇસિંગ ક્યાં અવેલેબલ હોય તો આપણે ગ્રોસરી શોપ હોય ઘર પાસે નાની મોટી દુકાનો હોય એમાં આ છે અવેલેબલ થાય છે. ઇન વેરિયેબલ પ્રાઇસિંગ પ્રાઇસ ડિફર્સ with the respect to quantity purchased by the consumer. આ ક્વોન્ટિટી બાય ધ કન્ઝ્યુમર ઉપર ડિપેન્ડ કરે છે. એઝ ધ કન્ઝ્યુમર પરચેસ ધ પ્રોડક્ટ ઇન અ બલ્ક ક્વોન્ટિટી, ક્વોન્ટિટી કેટલા પ્રમાણમાં ખરીદે એના પર પ્રાઇસ ડિસાઇડ કરે છે. પ્રાઇસ ઇઝ લેસ કમ્પેર્ડ ટુ ધોઝ કસ્ટમર હુ પરચેઝ ઇન અ સ્મોલ ક્વોન્ટિટી. એટલે એના પૈસા ઓછા ઉતારવામાં આવે છે કે જે સ્મોલ ક્વોન્ટિટીમાં લે છે, ઓછી ક્વોન્ટિટીમાં વસ્તુ લે છે, જે વધારે પ્રમાણમાં લે છે એટલે એને ભાવ વધારે જલ્દી ઉતારવામાં આવે છે. Then 13 is a administration pricing. In this pricing method of marketer has to follow government rules and regulations. એટલે એડમિનિસ્ટ્રેશન એટલે ગવર્મેન્ટના રૂલ અને રેગ્યુલેશન મુજબ પ્રાઇસ ડિસાઇડ કરે છે. હિયર ફિક્સ ધ પ્રાઇસ બાય ધ ગવર્મેન્ટ. ફોર એક્ઝામ્પલ, ટીલ નાવ ગવર્મેન્ટ ફિક્સ્ડ પ્રાઇસ ઓફ ઓઇલના ભાવ, પેટ્રોલના ભાવ અને ગેસના આ ત્રણેયના ભાવ કોણ ડિસાઇડ કરે છે તો કે ગવર્મેન્ટ. એન્ડ માર્કેટર્સ ફોલો ધીસ ચાર્ટ. એટલે માર્કેટિવ છે ને એને ફોલો કરે છે. If the kind of price changes is required to government has an authority to change the price. Otherwise price remains stable of the long term. એટલે અમુક એવી ગવર્મેન્ટમાં ચેન્જ થાય તો જ એ પ્રાઇસ ઉપર નીચે કરવામાં આવે છે, અધરવાઇઝ એ સ્ટેબલ રહે છે. This price is made for society's welfare and well beginning. સોસાયટીના વેલફેર માટે જ પ્રાઇસ રાખવામાં આવે છે. Therefore profit margin of the market is very low. એટલે આનો પ્રોફિટ માર્જિન કેવો હોય છે તો કે very low. So this is a price setting method. Thank you very much.